بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والعاقبة للمتقين والجنة للمؤمنين والنار للكافرين. الصلاة والسلام على سيد الأنبياء والمرسلين حبيب إله العالمين مولانا ومولى الكونين جد الحسن والحسين سيدنا ونبينا مولانا أبي القاسم محمد. أخير رسول وزوج البتول فاتح خندق خيبر قاتل مرغب أنت أمير المؤمنين وإمام المتقين مولانا علي بن أبي طالب. لا المأسومين المظلومين ولعنة الله على أعدائهم وغاصب حقوقهم ومنكر فضائلهم أجمعين. يا وسيا الحسن والخلفاء الحجة أيها القائم المنتظر المهدي يا ابن رسول الله يا حجة الله على خلقه يا سيدنا ومولانا إنا توجهنا واستشفعنا وتوسلنا بك إلى الله وقدمناك بين يدي وهو أصدق الصادقين وقوله الحق. بسم الله الرحمن الرحيم. ربي إنهن أذللن كثيرا من الناس فمن تبعني فإنه مني ومن عصاني فإنك غفور رحيم. اللهم صل على محمد وآل محمد. کربلا نا مقتل ما شام غریبانا موقع اوپر روایت لکھی چھے کہ ایک چار ورس نی بچی پوتانا بابا نے گوتوا ماٹے جنگل طرف جائی رہی ہتی اینا کپڑا ما آگ لاگی لی ہتی کان چیرائی لہتا ગાલ ઉપર તમાચાના નિશાન હતા. હવે તમે વિચાર કરો જરા અમુક સેકન્ડ માટે, ચાર વર્ષની બચ્ચી હોય ઘરની અંદરમાં તમારા બચ્ચાઓને તમે જ્યારે એકલા બેઠા હોય ને બધી ઠરી જાય તો બચ્ચા ગભરાવા લાગે છે. આ સકીના શામે ગરીબાના મંઝરમાં પોતાના બાબાને ગોતવા માટે અંધારા જંગલમાં જઈ રહી છે. હવે જે જગ્યાએ સવારથી લડાઈ થઈ હોય રિવાયત લખે છે કે ત્યાં ઘણી બધી લાશો પડેલી હતી. રિવાયત લખે છે કે તૂટેલી તલવાર હતી, તૂટેલા નેઝાઓ હતા,
सकीना दौड़ती दौड़ती जाती थी, पत्थर ऊपर ठेस लागतो तो सकीना जमीन ऊपर पड़ती थी, अने सकीना ना नांडा नांडा हाथ तलवार में थोड़ा जाता था। जारे जख्म लागतो तो आवाज निकलती थी, चचा अब्बास बाबा हुसैन तारीख है ये मकतल बाबा, ढूंढू मैं कहां पर लाशा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। जारी पर सकीना पड़ती थी ने बाबा ने बोल, बाबा हमें तू मैंने बोला, बाबा मैंने बोला भी ने मैंने रस्तों देखा तो ना, रात नो अंधारो छे बाबा, जंगल मा सन्नाटो छे, कोई देखाड़वा वारु नथी, बाबा तू मने बोलो। तारीख है ये मकतल बाबा, ढूंढू मैं कहां पर लाशा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे बदला देता, फरियाद में करती दादा से मुझको जो कोई पहुंचा देता, मुझको जो कोई पहुंचा देता, अब दूर वतन से जंगल में हर जख्म जिगर पर खाया, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। तारीख है ये मकतल बाबा, ढूंढू मैं कहां पर लाशा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। नाजों से मुझे पाला तुमने, फूलों की तरह रखा तुमने, आने न दी मुझे पे गर्म हवा, उल्फत का किया साया तुमने, उल्फत का किया साया तुमने, टूटे हुए नैसों पर गिरकर जख्मी है बदन अब सारा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। तारीख है ये मकतल बाबा, ढूंढू मैं कहां पर लाशा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। एक बार सदा दो है बाबा, सीने पे सुला लो है बाबा, लाशा है तेरा मकतल में कहा, इतना तो बता दो है बाबा, इतना तो बता दो है बाबा। आऊंगी सदा पर मैं तेरी, रन में है अगर अंधेरा, आवाज मुझे दो बाबा है, आवाज मुझे दो बाबा। तारीख है ये मकतल बाबा, ढूंढू मैं कहां पर लाशा,
بہنوں اور بچہ, السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ. ગઈકાલની મજલિસમાં આપણે સાથે મળીને કુરાન મજીદની એક આયત તરફ ધ્યાન દોરાયો હતો કે જે આયત હર એક શિયાઓને હર એક અઝાદારને આવડવી જોઈએ, કારણ કે આપણો પૂરો એસન્સ, આપણો પૂરો એક્ઝિસ્ટન્સ આ આયત ઉપરથી ડિપેન્ડ થાય છે. ખાસ કરીને આપણે ઘણી ફેરે આપણા મગજની અંદરમાં એક ગલત ફેમી હોય છે, આપણને એમ થાય હું અલી અલીસલામને તો માનું છું, હું ફાતિમા ઝહરાને તો માનું છું, હું ઇમામે હુસૈનને તો માનું છું, તો હું તરત જ જન્નતમાં પહોંચી જઈશ. પણ આ આયત જે આપણે ગઈકાલે જોઈ એના ઉપરથી કુરાન સાબિત કરે છે કે જ્યારે તમને કોઈથી મોહબ્બત હોય, જ્યારે તમારે તમને કોઈથી મોહબ્બત હોય, તમે કોઈને ચાહતા હો, તો એ મોહબ્બત જે છે સાંસ યુનિક ન હોવું જોઈએ, બલકે ડબલ સાંસમાં હોવું જોઈએ. એ મોહબ્બત રેસિપ્રોક હોવી જોઈએ. અને આ મોહબ્બતને મેળવવા માટે જ્યારે આપણે કહીએ કે અઈ હુસૈન હું તમારાથી મોહબ્બત કરું છું, અઈ હુસૈન તમે મારા છો, ત્યારે એના જવાબમાં એના રુતુરમાં ઇમામ હુસૈનને પણ કહેવું જોઈએ કે અઈ મારો અઝાદા તું પણ મારો છે. પણ ક્યારે ઇમામ હુસૈન કહે છે એ આપણે ગઈકાલે કુરાની મજીદની અંદરમાંથી જે આયત મેં નાખી હતી તમારી સામે પેશ કરી હતી અને તમને યાદ રાખવાનું કીધું હતું. તમે મને આજે બતાવો કે એ કુરાનની કઈ આયત હતી, નકર આજે મટલી સાગર નહીં વધે. હસન 14:36 આ બોલી લો, નકર આપણે આગળ ના વધે આજે. પણ ખાલી રેફરન્સ યાદ રાખવાનું નથી શબીરભાઈ, એમ એની અંદરમાં ખુદાએ શું મેસેજ દીધો છે ખરું એ છે. સૂરે ઇબ્રાહીમની 14મા શાપિત્ર 14મા નંબરનો સૂરો અને વર્સ નંબર 36માં બિસ્મિલ્લાહ રહમાન રહીમ ખુદા કહે છે, ઇબ્રાહીમ અલીસલામ જે અલ્લાહ સાથે વાત કરતા હતા એના બારેમાં આયત છે, રબ્બી ઇન્નહુન્ના અઝલલના કસીરન મિનન્નાસ. અય ખુદા, આ મૂર્તિઓએ ઘણા ઇન્સાનોને ગુમરાહ કરી નાખ્યા છે. એટલે શું? એટલે કે ઇન્સાન જ્યારે જિંદગી પસાર કરતો હોય ને તો એની જિંદગીમાં ઘણા બધા એવા મરહલા આવે છે, ઘણા બધા એવા એતાપ આવે છે, ઘણા એવા મોમો આવે છે કે જે ઇન્સાનને આડે રસ્તે લઈ જાય છે. સાપે એત્ર લીઝામી, સાપે એત્ર લાર્જમ, સાપે એત્ર લુપુવાર, ઘણા બધા મરહલા એવા આવે છે, ઘણી બધી એવી ઓબ્સ્ટાકલ આવે છે કે જે ઇન્સાનને ખુદાથી નજદીક થવા માટે રોકે છે. તો કુરાન આ આયતમાં સૌથી દેવીમાં એ ઈશારો કરે છે, નબી ઇબ્રાહીમ છે કે ખુદા અમુક માણસોને મૂર્તિઓએ આડે રસ્તે ચડાવી દીધા છે. ફમન તબઅની ફઇન્નહુ મિન્ની. હવે આવા સિચ્યુએશનની અંદરમાં જે મારી વાતને કબૂલ કરે, જે મારા બતાવેલા રસ્તા ઉપર અમલ કરે, ફઇન્નહુ મિન્ની, એ મારો થઈ ગયો. વમન અસાની فانك غفور رحيم. અને જે મારા નક્ષે કદમ ઉપર ના ચાલે, કોંતા સુલવી કી દેઝુબી, અય ખુદા એનો મામલો હું તને સોંપી દઉં છું, કારણ કે તું જ મોટો માફ કરવા વાળો છે. એટલે નબી ઇબ્રાહીમ એવા માણસને લેવા માટે તૈયાર નથી એના ગ્રુપની અંદરમાં કે જે એની પૈરવી ના કરે, જે એના બતાવેલા રસ્તા ઉપર અમલ ના કરે, એનો મામલો પોતે ખુદા પાસે મૂકી દે છે. તો ઇમામ હુસૈન અલીસલામનો પણ આ જ કાર છે, કારણ કે આ કુરાન છે અને અહલે બૈત અને કુરાન એકબીજાથી જુદા નથી. તો ઇમામ હુસૈન અલીસલામ અગર આપણને ઇમામના પાર્ટીઝમાં સમાવેશ થવું હોય, અગર આપણને ઇમામ હુસૈનના ગ્રુપમાં દાખલ થવું હોય, તો ફક્ત હુસૈન હુસૈન કરવાથી કામ નહીં ચાલે. ઇમામ હુસૈન જે કહી ગયા છે એના ઉપર અમલ કરવું જોશે.
ગઈ કાલે આપણે જે છે શિયાઓની પહેલી કૃતિ ઉપર ચર્ચા કર્યા હતા અને આપણે છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલે સલાત વ સલામ ની હદીસ આપણે છઠ્ઠા ઇમામ ની હદીસ તરફ ધ્યાન દીધું હતું કે ઇમામ અલે સલામ કીધા કે મારા શિયા એ હોય છે જેની અંદરમાં ત્રણ ખાસ કૃતિ અને કાલિતે દેખાય એમાંથી પહેલો પોઈન્ટ આપણે ગઈકાલે એના બારામાં ચર્ચા કરી શું હતો તકવા છઠ્ઠા ઇમામ કહે છે કે મારા શિયા એ હોય છે જેની અંદરમાં તકવા હોય પિયતે હોય ક્રેન્ટ દુ જ્યુ હોય પણ આપણે ગઈકાલે જે છે સાથે મળીને આ તકવાનો એક સિમ્પ્લિફાઈડ ડેફિનિશન તમારી સામે મૂક્યો હતો અને મને યકીન છે કે તમારા બધાને હવે સમજ પડી ગઈ હશે કે તકવા એટલે શું તકવા લેવા માટે આપણે પછી વાત કરીએ હતા કે જરૂરી છે કે ઇન્સાન પોતાના મગજની અંદરમાં અને પોતાના દિલની અંદરમાં એ વાતને બેસાડી દે કાષ્ટે કરી નાખે તંપોડે કરી નાખે શું કે મને ખુદા 24 કલાક જોઈ છે અગર મને આ કોન્સેપ્ટ આવી જશે કે ખુદા મને જોઈ રહ્યો છે તમને હું એકલે કેમેરાનો એક્ઝામ્પલ દીધો તો તો અગર આપણો કોન્સેપ્ટ આવી જશે આપણી જિંદગીમાં કે ખુદા મને જોઈ રહ્યો છે તો મુમકિન નથી કે ઇન્સાનનો પગ ગુનાહ તરફ આગળ વધે એક સ્કૂલ હતી સ્કૂલ માટર્નલ ત્યાં એક કાઉન્ટીન હતી છોકરાઓ બધા ત્યાં જમતા હતા હવે આ કાઉન્ટીનમાં એક મોટી પનીર રાખેલી હતી એમાં ફ્રૂટ હોય હવે અમુક છોકરાઓ છે ચાલાક હોય હવે આજના છોકરા તો માવતરને હરાવી દે એવા છે છોકરાઓ જે છે ઘણી ફેર મેન્યુ જોઈ ભાવે ના તે લોકો મેન્યુ ના આડે પર બારો ત્રાપ મારે ક્યાં ની ફ્રૂટ ની જે પનીર હોય ને એમાં કેરા હોય પોમ હોય મોંધારી હોય ઓરેન્જ હોય એટલે બધા એક એક બે બે દંતર લઈને આવતા થઈ જાય એટલે ઓલા જે બિચારા મેન્યુ ખાતા હોય એ લોકો માટે કે બાકી જ નહી તો માસ્તરિયાણીએ જોયું કે આ બરાબર નથી થતું એટલે એણે જે છે બીજે દિવસે જ્યારે ફ્રૂટ પોમ હતા તો એ પનીરમાં પોતાએ એક રીચું નાખી દીધું લખી નાખ્યું કે એક એક લેજો ખુદા તમને જોઈ રહ્યો છે પ્રણી ક્રિન્સલ પોમ અલ્લાહ વેઈ સુર વુ જ્યો વેઈ સુર વુ લખેલું એક છોકરો બાજુમાં આવ્યો પોમને જોયો પોમ લીધો ના એક બીજો કોંતવાર પડ્યો તો બાજુમાં એના ઉપર એક ડબલો હતો અંદરમાં ઘણા બધા શોકોલા પડ્યા છોકરો વાંગ્યો વાજે પોતે માર્કર થી લખી આવ્યો પ્રેને ઓતાં કે વુ વુલે જીયો એટ ઓક્યુપે આ સર્વેયે લે પોમ અહીંયા થી જેટલા કપે લઈ જાજો કારણ કે ખુદા માય કે પોમ ની ધ્યાન રાખવામાં છે આપણે હસુ આવ્યું પણ આપણે આ પ્રમાણે કરે છે દુનિયા ની અંદર ભાઈ આપણો ખુદા ફક્ત મસ્જિદ ની અંદર માં છે બહાર નીકળે છે હવે ક્યાં ખુદા છે ઓમ સુ કોમ્પોર્ટ દો લા મેમ મનિયા દો મતલબી ઓસે જી કે અલ્લાહ સુ તરફ સલમો તને મસ્દા મસ્કે મસ્જિદ ની અંદર માં આવું યા ખુદા હોય અહીંયા થી નીકળું પછી મને જે ગોટાળા કરવા હોય જે ગુનાહ કરવા હોય જેને દગો દેવો હોય જેને ખરાબ કરવું હોય જુબમ પર ને તરતુ બસકો લઈને ઉપલીએ દા મસ્કે આ છોકરા જેવી જ વાત થઈ સિફા નોર્મલ ખુદા બંધે ઠેકાણે છે પણ આપણો અગર આ કોન્સેપ્ટ આપણે મજબૂત કરી નાખે કે ખુદા મને હંમેશા 24 કલાક જોઈ છે તો બની નથી શકતું કે મારી જિંદગીમાં ગુનાહ આવી શકે એક શરૂઆત મોહમ્મદ વાલી મોહમ્મદ પર અલ્લાહ સલ્લા અલા મોહમ્મદ વાલી મોહમ્મદ શિયા જ્યારે ઇન્સાન બની જાય મેં તમને કીધું આ શરૂઆતમાં જ કે શિયા ફક્ત નામ નથી શિયાની અંદરમાં કામ કરવાનું છે કામ એટલે આપણે ફક્ત નામના શિયા ના બને હકીકી માયનામાં જે શિયા હોવાનું ડેફિનિશન છે ને આપણી જિંદગીમાં ઈ આવવું જોઈએ એટલે જેમ તમે શિયા થયા તમારા ઉપર જિમ્મેદારી
તમારા ઉપર રિસ્પોન્સિબિલિટી, તમારા ઉપર દેવાર વધી જાય છે. તમને ખબર છે જ્યારે મર્યાશ થાય તો એ વરરાજો ને ઓલી લાડી, લાડી કે એ લોકો ફૂલના હાર પહેરતા હોય. આમ તો હજી ફૂલના હાર પહેરાય છે, હજી છેલ્લી વાત કેવી નથી, હવે તો મને નીકળી ગયો છે આ રિવાજ, કારણ કે તનામાં હમણાં કઈક પાંચ છ મર્યા છે સાથે, તો એ છ માંથી એક જ વરરાજો બિચારો ફૂલનો હાર પહેરો, બાકીના કોઈ નતા પહેર. હવે ખબર નથી શું કામ આ રિવાજ નીકળી ગયો છે, પણ હું તમને એનું કારણ કહું કે આવ્યું છે ક્યાંથી. હવે આ જૈન લોકોને તો કોઈ નહીં ખબર, પણ આ મારા માવતરો, મારા પાસે મારા મા બાપને ઘણા બધા ફોટા પડ્યા છે. એ લોકો શું કરતા હતા, એ લોકો એક રસમ કરતા હતા છેડા છેડી. હવે આ છેડા છેડી કરાવાય ના કરાવાય જોઈએ, બાર અંતરે દુદામ મને એ મારું સુજે નથી, પણ હું તમને એક એક્ઝામ્પલ દેવા માંગુ છું કે એક શિયા થાય તો એના ઉપર રિસ્પોન્સિબિલિટી આવી જાય, એની જિમ્મેદારી વધી જાય. તો છેડા છેડીમાં બીજા એક દો દિવસ પહેલા હોય ફૂલનો હાર, પછી ફરી બીજા લઈ આવવામાં આવે, બધા ઉભા હોય ફામી દોસ્તા જમાત વાળા, અને એ બધાના સામે ઓલો વરરાજો ફરીથી પોતાની જે ઘરવાળી હોય, જે ઘરવાળી થઈ છે એને પાછું ફૂલનો હાર પહેરાવે, અને પછી ઓલા ફોટા પાડવાનો ફોટા પાડ. તમે કોઈ વિચાર્યું છે કે શા માટે આ ફૂલના હાર પહેરાવે એકબીજાને? શું ફક્ત ફોટામાં શોભે એટલે? ન, તમે બુઝુર્ગો પાસે તપાસ કરજો કે શા માટે એકબીજાને ફૂલનો હાર પહેરાવતા. આ ફૂલનો હાર છે તે સિમ્બોલિક, ça démontre les responsabilités de la personne. જ્યારે શોહર પોતાની ઘરવાળીના ડોકમાં ફૂલનો હાર નાખે તો એ બધા માણસોને, જમાતના માણસોને તેમાં લઈ અને કેવા માંગતો હોય કે અહીં મારી ઘરવાળી, મારી બધી વ્યાધિ હવે તારા ઉપર. ઇફેક્ટિવમાં સહેલું નથી, કારણ કે પહેલું મર્યાશ કરવા વિકોજ્યુગલ કાંઈ બોલું બાય બાયની રમત નથી. આની અંદરમાં જિમ્મેદારી છે, આની અંદરમાં રિસ્પોન્સિબિલિટી છે. એવી જ રીતે જ્યારે તમે શિયા થઈ ગયા તો તમારા ઉપર રિસ્પોન્સિબિલિટી છે. અને મર્યાશની વાત આવી કે તો હું એક વાત કહેતો જાઉં ને આપણે સુજે તરફ આવું. મારું સુજે પાલરસમાં વિકોજ્યુગલ નથી, પણ ઘણી બધી વાત કરવાની છે એના ઉપર. આપણે જ્યારે દુઆ કરીએ છીએ, માહે રમઝાનની દુઆમાં આવે છે આ બોલ, અય ખુદા તું મને જન્નતમાં હૂર સાથે શાદી કરાવજે, તો હું વિચાર કરતો હતો કે આ દુઆ આપણે પડીએ છીએ, માસુમીને આપણને શીખવાડી છે, પણ સાથે સાથે રસૂલે ખુદાની એક હદીસ મને દેખાડી. રસૂલે ખુદા કહે છે, અય ઇન્સાન તું તારી ઘરવાળી સાથે એવી રીતના વર્તાવ કર કે તારી ઘરવાળી હૂર બની જાય. આપણે હૂર માંગે છે, પહેલા ઓલી ઘરની હૂરને તો સંભાળતા શીખીએ, અહીંયા થી સંભાળતા નથી આવડતું. માં ચાર ને પાંચ ખબે છે, સરળ થોડો મોહમ્મદ વાલી મોહમ્મદ. તું કઈ કઈ આપણે વાત કરી રહ્યા કે પહેલી રીતે, પહેલી કાળીતે જે એક શિયાની અંદર હોવી જોઈએ એ કઈ છે? એનામાં તકવા હોવું જોઈએ. એ હંમેશા ચોવીસે કલાક ખુદાને પ્રિયોરિટી આપે છે, પોતાના નફ્સને પોતે પ્રિયોરિટી નથી આપતો, પોતાના નફ્સને પોતે કુરબાન કરી નાખે છે ખુદા માટે. એની જે દેઝીર હોય છે, એનો જે પાસ્યો હોય છે, જ્યાં એની દેઝીર અને ખુદાના હુકમના વચમાં ટકરાવ થાય તો પોતે પ્રિયોરિટી આપે છે ખુદાને, પોતાની દેઝીરને પોતે દાબી નાખે છે, પોતાની દેઝીરને ઇન્સાન ખતમ કરી નાખે છે ખુદા માટે.
બીજી કાલિતે ગઈકાલે આપણે બયાન કર્યા હતા પણ એને દેવી રૂપે નહોતા કરી શક્યા. આજે જે બીજી બે કાલિતે છે એને આપણે દેવી રૂપે કર્યા છે. ઇમામે સાદિક અલીસલામ ફરમાવ્યા કે શિયાની પહેલી કાલિતે ઈ હોવી જોઈએ કે એનામાં તકવા હોય, બીજી કાલિતે ઈ હોવી જોઈએ ઈ ડો સવાર ટેનિર સે પ્રોમેસ, વાયદાને પૂરા કરવા વારો હોવો જોઈએ. અને ત્રીજી કાલિતે ઇમામે સાદિક ફરમાવે છે કે અમાનતમાં ખયાનત ન કરવો જોઈએ. ટેનિર સે પ્રોમેસ, વાયદાને પૂરા કરવા. તમને ખબર છે આપણે યહૂદી ન્યા આપણે આપણને જ્યારે કોઈ સર્વિસ માંગે આપણને ના કરવું હોય ને તો આપણે શું બોલે તમને ખબર છે? શું બોલે આપણે? ઇન્શાલ્લાહ બોલે. બરાબર છે? એનું કે કાલે આમ કરી દેજે ને, મનમાં જો હા ભાઈ ક્યાં ભટકા, હા હા ઇન્શાલ્લાહ થઈ જશે. આપણું જે ઇન્શાલ્લાહ એટલો સુંદર અને ખૂબસૂરત બોલ છે, આપણે એને નાખી દીધા જ્યાં વાયદામાં ભંગ કરવો હોય ને ત્યાં નાખી દીધા. આપણે કઈ ના કરવું હોય, પ્રોમિસ ડિનિયર ના કરવો હોય એટલે આપણે કહી દઈએ ઇન્શાલ્લાહ. એટલે આપણો બોજો જો ઇન્શાલ્લાહ બોલ્યો એટલે ત્યાં કબૂલ ના કરજો, ત્યાં જરાક દીવા જેવું હોય. હાલાકી ઇસ્લામ કહે છે જ્યારે તમે કઈ કાલ માટે કઈ ઈરાદો કરો તો તમે ઇન્શાલ્લાહ બોલો. આ એક હુકમ છે ઇસ્લામ, પણ આપણે આ હુકમને ઊંધો કરી નાખ્યો છે. જ્યાં ના કરવું હોય આપણે ત્યાં ઇન્શાલ્લાહ, અને આજે અહેમદ નું નામ ઇન્શાલ્લાહ થઈ ગયું છે. આપણે આ બધું બનાવ્યું છે. કુરાન મજીદ ની અંદરમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા આ વાયદાને પૂરા કરવાના બારામાં ઘણી બધી આયતો નાખી છે, ઘણી બધી. આજે તમારી સામે ફક્ત બે લઈ આવ્યો છું, કારણ કે એવું ના થાય તમને બહુ ભારી થાય પછી. તો શાપિત્ર 19 વર્સે 54 સૂરે મરિયમની 54મી આયત, અલ્લાહ સુબહાન વ તઆલા ફરમાવે છે બિસ્મિલ્લાહ રહમાન રહીમ વઝકુર ફિલ કિતાબ ઇસ્માઈલ ઇન્નહુ કાના સાદિક અલ વઅદ વ કાના રસૂલન નબિયા. સૂરે મરિયમ ની અંદર માં આયત નંબર 54 માં અલ્લાહ સુબહાન વ તઆલા કહે છે અય મારા રસૂલ ઇસ્માઈલ ને તું યાદ કર, માણસોને ઇસ્માઈલ ના બારામાં યાદ દેવડાવ, ઇસ્માઈલ ના બારામાં વાત કર. શા માટે? કારણ કે ઈ પોતાના વાયદામાં સાચા હતા, વાયદામાં સાચા હતા. છઠ્ઠા ઇમામ અને આઠમા ઇમામ જે છે આની તફસીર ની અંદર માં કહે છે કે આ ઇસ્માઈલ ની જે વાત થાય છે ને એ ઓલા નબી ઇબ્રાહીમ ના દીકરા ઇસ્માઈલ નહીં, પણ એક બીજા 1,24,000 ખુદાએ જે પૈગંબર મોકલ્યા હતા એમાંથી એક બીજા પણ હજી ઇસ્માઈલ હતા જે બની ઇસ્રાઈલ ના નબી હતા. એની અંદર માં ખૂબી એ હતી કે જ્યારે પણ પોતે કઈ વાયદો કરતા હતા ને એ વાયદામાં સાચા. અને શા માટે કુરાનની આ આયત નાઝિલ થઈ, શા માટે એને સાદિકુલ વાઅદ કહેવામાં આવે છે, એટલે કે વાયદામાં સાચા હતા. ઇસ્તિહાદની અંદર મળે છે કે એક દિવસ એમની મુલાકાત એક માણસ સાથે થઈ. એક માણસ સાથે મુલાકાત જ્યારે થઈ, વાત ઉપર વાત આવી અને એ માણસ એને કહે છે યા નબી અલ્લાહ તમે અહીંયા મારી વાટ જો, હું જરાક એક કામ પૂરો કરીને આવું છું. એ માણસ ગયો, નબીએ ખુદા રાત પડી ગઈ, બીજો દિવસ ઉગી ગયો, વરસાદ પડ્યો, તડકો પડ્યો, આ નબી ઇસ્માઈલ યાન યાં જ બેઠા છે. છે પા ફસીલ માણસો આવ્યા, યા નબી અલ્લાહ તમે શું કરો છો? તમે રાત નથી જોતા, દિવસ નથી જોતા, વરસાદ નથી જોતા, પવન નથી જોતા, અહીંયા જ બેઠા છો. તો કે શું કરું, મેં વાયદો કર્યો હતો કે હું અહીંયા તારી વાટ જોઈશ. ખુદાની આવાજ આવી આ મારો નબી સાદિકુલ વાઅદ છે, પ્રોમેસ ને દલીલ કરે છે. પછી માણસો કદે કર કરવા આવ્યા, કીધું કે કોણ છે જે તમને આ ખોટો વાયદો દઈ ગયો છો? માણસો એને ગોતી આવ્યા, એને કીધું ભાઈ તું યા ટેસ્ટ થી જીવે છે, નબી તારી વાટ જોઈ છે.
કે મુશરિક હતો નબી પાસે આવે છે આવીને કહે છે યા નબી અલ્લાહ આટલા વર્ષો સુધી તમે મારી તબલીગ કર્યા પણ હું જે છે તમારા ધર્મની અંદરમાં ના આવ્યો હું મારા મૂર્તિઓને ન મૂકો પણ આજે તમારો આ કોમ્પર્ટમાં જોઈને મને પણ મન થાય છે કે હું તમારા દીનની અંદરમાં આવી જાઉં આપણે ક્યાં છે આપણે વેપારમાં દગો દઈએ excusez-moi mais c'est la réalité આપણે વેપારમાં ખોટું બોલે અને આ હું તમને એક સામેનો એક્ઝામ્પલ દઉં ઘણી ફેરી તમને ખબર છે ઇન્સાન આ પૈસો ઇન્સાનને એટલો લાલચ તરફ લઈ જાય છે કે જેની કોઈ હદ નહીં મારા કરતા તમે વધારે જાણો છો એક ભાઈ હતો જુમાના બપોરનો લગભગ ચાર સાડા ચાર વાગે કોહંત કરી માલ તમે બધા વેપારી છો એટલે સમજો દોન સેટ એક્ઝામ્પલ માલ કોહંત કર્યો કે ભાઈ મને આટલા કરતો ફલાણી ચીજ ખબે છે તો કે ધાકોર આટલો ભાવ છે ઓકે હવે અટાણે તો બધું ઉધારથી ચાલે છે ભેલ હોય એટલે કીધું કે ભેલ તૈયાર કર ના મારું કમિયો મોકલાવું છું સેમ સિરિયલ આ વાર્તા નથી તો ઓલાને બિચારાને લિવરેજોમાં ને કંઈક કમિયો મોડો થઈ ગયો પાંચ થઈ ગયા એટલે હવે તો દુકાન બંધ કરવાનો ટાઈમ હોય એટલે આ જે ઘરાક હતો એ ઓલા શેઠને પાછો ફોન કર્યો કે ભાઈ મારો માલ તૈયાર છે તો કે બારે તૈયાર પડ્યો છે બગાજાની અંદરમાં તૈયાર પડ્યો છે કમે મોકલાવે છે તો કીધું હવે મોડું થઈ જશે ઓકે લેન્ડીમાં તને પ્રીમિયર ન હું લઈ લેશ અલેમમાં કરી નાખીશ ઓકે સોમવાર સવારના કમ્યો ગયો પાછી ફોન આવ્યો કોમર્શિયલ કે આ તમે માલ મંગાવ્યો છે ને કે આજે સોમવારના કે ડોલરના ભાવ ચડી ગયા છે ને હવે જે ભાવમાં તમે જુમાના ગુમાન કરી રીતે ને એ નથી પણ એના ભાવ 10% ચડી ગયો છે બોલો કે ભાઈ આ તો માલ મે મારો થઈ ગયો ને માલ તો મારો છે બગાચામાં તારિયા પડ્યો છે ડીલ તો થઈ ગઈ છે બેહેલ પણ તે બનાવી નાખી હતી તો કીધું કાઈ વાત બીજી બધી વાત મૂકી દે 10% ખપતા હોય વધારે તો લઈ જા ફાયદો થઈ ગયો તો ફરી ગયો ફક્ત 10% સારું થઈ ઇમામ શું કહે છે મારા શિયા ઈ છે વાયદાની અંદરમાં સાચો ઉતરે છે તમે વિચાર કરો આપણે અહીંયા હું હંમેશા કહું છું જ્યારે મજલિસમાં આવે ને આ જગ્યા આપણને મેદિતે કરવાની જગ્યા છે આપણે વિચાર કરે કે આ બધી વસ્તુ મારી જિંદગીમાં તો નથી અગર નથી અલ્હમ્દુલિલ્લાહ અગર છે તો એને કાઢવાની કોશિશ કરવી જોશે આ મજલિસો ફક્ત ન્યાસ ખાવા માટે નથી ભાઈઓ ફક્ત માતમ કરવા માટે નથી પણ ઇમામ હુસૈન અલીસલામ જે આપણને શીખવાડી ગયા છે એના ઉપર અમલ કરવાનું છે તો ઇમામ અલીસલામે ફરમાયું પહેલી કાલિતે ઈ કે મારા શિયાની અંદરમાં તકવા હોવું જોઈએ બીજી કાલિતે ઈ કે ઈ એના વાયદાની અંદરમાં સાચો હોવો જોઈએ એક સલવાત મુહમ્મદ વાલ મુહમ્મદ પોતે પણ એક દિવસ મદીનાની ગલીઓમાંથી વટાતા હતા એક સહાબી સાથે મુલાકાત થઈ અને સહાબી વાત પર વાત આવી વાત કરતા કરતા સહાબી કહે છે યા રસૂલલ્લાહ મારું એક વીરનો કામ છે તમે અમારી વાત જોશો રસૂલે કીધું હું તારી વાત જોઉં છું આ જગ્યાએ હું બોલે તારી વાત જોઉં છું ઈ સહાબી ગયો થોડીક વાર પછી એકદમ તપ નીકળ્યો રસૂલે ખુદા રિવાયત લખે છે ઇસ્તવાર લખે છે કે રસૂલે ખુદાના ચહેરા ઉપર પસીનો ટપકવા માંડ્યો બાકીના બધે સાથીઓ હતા યા રસૂલલ્લાહ તમે કેમ અહીંયા તડકામાં ઉભા છો છાયડામાં બેસી જાઓ ને પોસિબલ છે થોડી વાર લાગશે હજી ઓલાને આવા રસૂલે ખુદાએ શું જવાબ આપ્યો અગર આ જવાબ મારા દિલમાં ઉતરી જાય ને તો હું કદી કોઈને દગો નહીં આપું મારા વાયદાની અંદરમાં કદી હું કોતાહી નહીં કરું રસૂલે ખુદાએ કીધું અમારી વાત ઈ થઈ હતી કે હું અહીંયા ઊભો વાટ જોઈશ
खाली सीधे में पा एम मित्र छायनो हतो एक छापरू हतो रसूल ने कीधा तमे तड़का में उभा छो छायना में वाट जो क्या कोई तमने ना पाड़े छे वाट जोवानी यार रसूल अल्लाह वाट जोई आपने बदे साथे मळी ने वाट जो रसूल ने कीधु नहीं काम आवे हूं ज्या ने बोलो तो के वाट जोईस ई आ जग्या ऊपर हतो रसूल एक मीटर देपला से थावा माटे तैयार नथी अने हूं रसूल नो मानवा वाळो मने प्रोमिस नी काई पड़ी नथी તમને ખબર છે આપણા બુઝુર્ગો લોકો આપણા બાપ દાદાઓ લોકોને માટે ડોક કપાવી આસાન હોય તમે આજે બુઝુર્ગોને પૂછી લેજો ઈ લોકો માટે ડોક કાપી નાખવી ઈ હજી ગવારા થાય ઈ લોકોને પણ ઈ લોકો જે જીભ કચરી નાખી હોય આપણે બોલતા એની જીભ કચરી નાખી છે જે પ્રોમિસ કહી દીધો હોય ઈ પ્રોમિસમાં ઈ લોકો કોઈ દિવસ પોતાઈ નતા કરે કેટલા બધા વાક્યા તમને મળશે ખાસ કરીને આપણા બુઝુર્ગો પાસે આપણેથી કઈ લેસન શીખીએ અને આજે આપણે એટલા આગળ વધી ગયા આપણે હોશિયાર થઈ ગયા જેમ જેમ આપણી હોશિયારી વધી ગઈ આપણા માટે પ્રોમિસની કઈ વાલર નથી જે આ પ્રોમિસની વાત આવી આ પ્રોમિસ વધારે ક્યારે થાય તમને ખબર છે પેલી નવી નવી સગાઈ થઈ હોય ને ત્યારે બહુ પ્રોમિસ થાય બરાબર છે મોદે સાહેબ યાદ કરજો આજે સુવામાં ક્યાં ક્યાં પ્રોમિસ રહી ગયા છે આ બધા એક એક યાદ કર્યા છે સુવામાં હું તારા માટે ચાંદો લઈ આવીશ હું તારા માટે સિતારો લઈ આવીશ મર્યાદ પછી ઓલી ઘરવાળી ફોન કરે દુકાનેથી આવતા એક મોફું લઈ આવજો ને હ તું જ લઈ આવ ને અરે તું તો ચાંદો લઈ આવવાની વાત કરતો તો હવે મોફો નથી લઈ આવી શકતો આ પ્રોમિસ હ એટલા માટે ઇમામ ઇસ્લામ ભાર દીધો છે કાઈક તો હશે ને ઇમામને ખબર છે કે 2006 અને ના પછી આવતા જમાનાની અંદરમાં મારા ચાહવાવાળા એવા થઈ જશે હાલતે ચાલતે પ્રોમિસ કરતા જશે અને 1% પ્રોમિસને નહીં નિભાવે એટલા માટે તો આ હદીસ આપણા માટે કીધી છે આપણા બાપ દાદા તો બહુ પ્રોમિસ નિભાવતા હતા આપણે આજે કઈ ભાન નથી કે મેં કેને કઈ પ્રોમિસ કર્યો તો મેં કેને વાયદો દીધો તો આપણને કઈ યાદ નથી રહેતું પણ આ બધું આપણને નડે છે આપણી જિંદગીમાં મરિયાસને પ્રોમિસ ની વાત આવી ગઈ એક ભાઈ હતો એની ઘરવાળીને લઈ ગયો બિજુત્રીમાં લઈ ગયો જુમાનો બપોર હતો અને એને કીધું કે તને જે પણ શર્ટ ગમે ને આજે લઈ લે ઘરવાળી કે આજે ક્યાંથી સુરત જોઈ ગયો બાઈડી શ્વાસી કર્યો ધ્યામન મોંગા પાડનો હતો આ હું એટલે બયાન નથી કરતો તમારી ઘરવાળી પણ તમને કાલે ના લઈ જતી કાલે જુમાનો દિવસ તો લઈ ગયો કીધું કે આ લેવો છે કે આ સારો છે પણ બહુ મોંઘો છે તું શું વ્યાધી કરસ હું તને કહું છું જી ગમે લઈ લે હા તો એને અજબ થઈ કે અમારો ધણી બદલાઈ ગયો શું થયું એટલે એને જે છે એક શ્વાસી કે ઓલો કાઢી દીધો દેખાડ્યું જોયા ડબડામાં બંધ કરી દીધું અને ઓલાઈ ભાઈએ ચેક લખ્યો ચેક લખી દે દીધો બિજુતિયે આર્યો છે તો કે ભાઈ અમે જોઈ કે બધું કે કો કોન્ટન્સ લીએ છે એક કામ કર અટાણે મે તું સાંજ પડી ગઈ છે સામથી જીમોશ બાદ બંધ હશે એટલે આ ચેક પણ અમે રાખે છે અને આ ડબલો દાગીનાનો અમે નોકો રાખે છે સોમવારના સવારના ચેક અમે બાંકમાં પસાર કરી આવશું અને તું આવીને આ ડબલો લઈ જાજે ઓકે પાડી ટેસ્ટ સોમવાર સવાર ગઈ ઓળો ભાઈ આવ્યો બિજુત્રીમાં જેવો કે જે બાયણામાં ગઈરો ને તો ઓળો બિજુત્રીએ તો ગારું દેવા લાગ્યો આવો હડકો માણસ આવો છો શું ઓલો ખોટો ચેક હતો એ તો કે ભાઈ હું તને મેર્સી કરવા માટે જ આવ્યો તો આ ખોટા ચેક થકી મારો આખો વીકેન્ડ સુધરી સમજાણું તમને સરમત પડો મોહમ્મદ વાલે મોહમ્મદ પર આ ખોટા પ્રોમિસમાં ઇન્સાન પોતાનું ઘર ઊભું કરે ઈ ઘરની અંદરમાં કઈ ભાજ ન હોય ખોટા પ્રોમિસની અંદરમાં અગર તમે કઈ બિઝનેસ શરૂ કરો
ઇઝમતી બિઝનેસની અંદરમાં ભાસ ના રહીએ. એક દિવસ એવો જોકો આવે, કઈ ચડબડ થઈ ગઈ એટલે બધું સાફ થઈ જાય. ઇમામ અલી સલામ જે છે રસૂલે ખુદા પોતાની એક હદીસની અંદરમાં ફરમાવે છે કે અમુક એવી વસ્તુ છે દુનિયાની અંદરમાં જેમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા ટોલેરન્સ ઝીરો રાખ્યો છે, ઝીરો. આપણે આપણે દુઆ કોમેલ પડ્યા, ખુદા ગુનાને માફ કરવા વાળો છે, ખુદા ટોલેરન્સ વાળો છે. પણ રસૂલે ખુદા ફરમાવે છે અને આપણા પાંચ મહિમામની પણ આ જ હદીસ છે જે રસૂલે ખુદાથી નકલ છે, કહે છે ત્રણ એવી વસ્તુ છે કે જેમાં અલ્લાહ સુબહાનહુ વ તઆલા ઇન્સાનને ટોલેરે નથી કરતો. પહેલું, અમાનતને પાછી આપવી, પછી ભલે એ અમાનત કોઈ કાફિરની હોય કે મુસલમાનની હોય. તમને કોઈ કઈ દઈ ગયું કે ભાઈ આ રાખી દેતો, હું વોયાજમાં જાઉં છું, વાથી આવ્યો એક મહિને બે મહિને, ઇસ્લામ કહે છે, રસૂલ કહે છે, પાંચમા ઇમામ કહે છે, ટોલેરન્સ નથી. આમ એમ ન સમજો કે આ કાફિર છે તો હલો દાબી જાઓ, નહીં. કાફિર હોય કે મુસલમાન હોય પાછી દેવી જોશે, ટોલેરન્સ ઝીરો. બીજું, અલ્લાહના રસૂલ અને પાંચમા ઇમામ ફરમાવે છે કે પ્રોમેસને પૂરો કરવો, પછી ભલે એ પ્રોમેસ કાફિરને કેમ ના કર્યો, એમાં ટોલેરન્સ નથી. આમ અને ત્રીજા નંબરની અંદરમાં મા બાપની ઇતાઅત કરવી, પછી ભલે એ મા બાપ કાફિર કેમ ના કર્યો. અને આપણા પેલા ઇમામ ઇમામ અલી ઇબ્ન અબી તાલિબ અલી સલાતુ વસલામ ફરમાવે છે, ક્યારે પણ તમે એવા વાયદા ના કરજો કે જેનો પૂરો કરવામાં તમને શક હોય. એટલે શું, ઘણી ફેરે કોઈ કહે કે કાલે સવારના 8 વાગે મને એરપોર્ટ મૂકવા આવજે. હવે તમને ખબર છે કે તમે સવારના 8:30 વાગે ખાટલામાં ઊભા રહો, તો આમાં જરાક બીક જેવું છે, યા એ દૂધ પોસિબલ તમે ના ઉઠી શકો, પછી તમારી આદત નથી વહેલું ઉઠવાની. તો ઇમામ અલી કહે છે જ્યાં તને દૂત હોય કે તું પૂરો કરી શકીશ કે નહીં કર, ત્યાં ખોટો વાયદો ન કર. અહીંયા તો આપણને યકીન હોય છે ને કે હું નહીં કરી શકું, તોય આપણે કહે છે હું કરી નાખીશ. એ ઇફુદરા શાંજે, મેં કીધું ને કે અગર તમને હકીકી માયનામાં શિયા બનવું છે તો પછી ઇમામ અલી સલામ જે આપણને બતાવી ગયા છે ને એના ઉપર અમલ કરવું જોશે. બીજી કુરાન મજીદની આયત 61:2 chapitre 61 sur les safni andarma Allah subhanahu wa ta'ala mane ane tamne jane nahi am kai koi ne apne khinch ma bole khinch ma khuda apne khinch ma bole che kai che bismillahir rahmanir rahim ya ayyuhal ladina amanu ay iman wadao lima taquluna ma la taf'alun આ ઈમાન વાળાઓ તમે સુકમ એવું બોલો છો જે તમે કરવાના નથી. આ કુરાન કહે છે તમે શા માટે એવા ખોટા ખોટા વાયદા કરો છો, એવી વાત કરો છો જે તમારાથી નથી થવાનું. હું આમ કરી દઈશ ને, આમ કરી દઈશ ને, હું આ ઇસ્લામ છે. આપણને ભાન નથી, આપણે હાલતે ચાલતે માણસોને આપણે બેવકૂફ બનાવી રહ્યા છે, આપણે માણસોને દગો દઈ રહ્યા છે. આ ઇમામ કહે છે આ મારા શિયાની નિશાની નથી. એક જગ્યાએ આપણે માતમ કરે અને બહાર નીકળીને આપણે બીજાને દગો આપીએ, જે વાયદો કર્યો તો એને પૂરો ન કરે, તો ઇમામ અલી ઇસ્લામ કહે છે તારી અઝાદારી તને મુબારક, તારું માતમ તને મુબારક, પણ તું મારો નથી. કારણ કે જે હું કીધો છે એના ઉપર તું અમલ નથી કરતો. અને છેલ્લો પોઈન્ટ જે હતો ઈ હતો કે અમાનતમાં ખયાનત નથી કરતા. આ ત્રણ કાલિતે, કાલે મેં બીજા ઇમામની બીજી હદીસ બયાન કરીશ જેમાં 4 કાલિતે છે, અને 11 ઇમામની એક બીજી હદીસ જેમાં 7 કાલિતે છે, અને જેમાંથી ઇમ્પોર્ટન્ટ હશે આપણને લાગતી વળગતી આપણે એના ઉપર વધારે ચર્ચા કરશું. ત્રીજી કાલિતે, પહેલી કાલિતે તકવા હોય, બીજી કાલિતે પ્રોમેસને પૂરા કરે, ત્રીજી અને છેલ્લી કાલિતે જે છઠ્ઠા ઇમામની હદીસમાં મળે છે એ છે કે ઇન્સાન જે છે અમાનતમાં ખયાનત ના કરે. આ જમાનાની અંદરમાં તો કોણ તમારા પાસે માલ મૂકવા આવશે, બધા પાસે ધેબો છે, બધા પાસે તેજુરી છે. એ જમાનાની વાત હતી, પણ આ જમાનામાં એક મોટો ખજાનો છે
જે આપણને અમાનત તરીકે લોકો દે છે એ શું છે? એ માણસો પોતાની સક્રિય આપણને કહી જાય છે. મારો બેયર આવી હોય, એને ઘરવાસમાં પ્રોબ્લેમ હોય, એ બિચારો કે બસ બાફ કાઢવા જાય, મને આવીને કહે છે શેખ આમ પ્રોબ્લેમ છે, સબર કર ભાઈ, બધું સરખું થઈ જશે. બારે નીકળ્યો હું વળી મારા બેયર આવીને કીધો, તને ખબર છે ઓલાનું ઘરવાસમાં ખટપટાટ ચાલુ થઈ ગયું છે. આપણે કીધું ભાઈ આ સ્વીકારે છે કોઈને કે જે ના વાત બારે ના જાય. આપણે એવા હોશિયાર છે, એટલા હોશિયાર છે, આપણે જ્યારે કોઈની એબ, કોઈની વાત, કોઈની સ્વીકારે બીજાને કહેશું તો કે જો આ વાત બારી ના જાય, આ તું તું ક્યાં ઘરમાં બોલે છે, તને ઓલા બિચારાએ કઈ કોફીએ કર્યું, તું અમાનત દીધી, આ તું ગામમાં પાર્તાશી કરવાની કહ્યું છે. આ પણ એક જાતની ખયાલત છે અઝીઝાને મોહતરમ, આનાથી આપણને ધ્યાન રાખવું જોશે, નકર તો આપણે હકીકી માયનામાં શિયા નહીં બની શકે. એટલે જરૂરી છે કે આપણે ઈમાનની સાથે સાથે આપણી જિંદગીમાં અમલ પણ હોવો જોઈએ. બસ અઝાદારો, કાલે આપણે એક બીજી હદીસ તરફ જાશું અને આપણે જોશું, એનાલિસિસ કરશું કે આ બધા ક્રિટેરિયા જે ઈમામ દઈ ગયા છે કિતાબોની અંદરમાં, હદીસોની અંદરમાં, એ બધા ક્રિટેરિયા મારી જિંદગીમાં છે કે નથી. અઝાદારો, દિવસો પસાર થઈ રહ્યા છે. આ દિવસો અસીરાને કરબલાના દિવસો છે, આ દિવસો યતીમાને કરબલાના દિવસો છે, આ દિવસો બીબી ઝૈનબના દિવસો છે. મને આજે એ જ ઇમામે હુસૈનની યતીમા સકીનાના અમુક મસાહેબ બયાન કરવા છે. મેં તમને ગઈકાલે કીધું કે આ એવી મજી છે જેના ઉપર એટલા જુલમ થયા, એટલા જુલમ થયા કે આપણા ઉપર ફક્ત એક દિવસ પડે ને તો આપણે જીવતા નથી શકી. રિવાયત લખે છે ઇમામ હુસૈન કેટલી મોહબ્બત કરતા હતા એમની દીકરી સકીના. જ્યારે આશુરાની રાત આવી, હમીદ ઇબ્ને મુસ્લિમ લખે છે કે મેં જોયું ઇમામ હુસૈન અલીસલામ ખૈમાના બારે સાફ કરી રહ્યા છે, ઇમામ સાફ કરે છે. હમીદ ઇબ્ને મુસ્લિમ કહે છે હું આગળ આવ્યો, ઇમામને પૂછ્યું યબ્ન રસૂલલ્લાહ તમે શું કરો છો? તમે જોજો કે ઇમામ કેટલી મોહબ્બત કરે છે એની દીકરી. ઇમામ કહે છે હમીદ હું આ ખૈમાના બારે જે જગ્યા છે ને હું સાફ કરું છું. મને શું કામ સાફ કરું છું? અટાણે શું કામ સાફ કરવાની જરૂર છે? કે છે હમીદ તને નથી ખબર, કાલે જ્યારે હું શહીદ થઈ જઈશ મારી દીકરી સકીના દોડતી દોડતી ઉઘાડા પગે ખૈમાથી બહાર નીકળશે. મને ગવારા નથી કે મારી દીકરીના પગમાં કોઈ કાંકરી કૂચી જાય, મારી દીકરીના પગમાં કોઈ કાંટા કૂચી જાય. હું કહીશ મવડા હુસૈન, અરે તમે ખૈમાના બારે સાફ કરો છો અને કરબલાથી કુફા અને કુફાથી શામના રસ્તામાં બીબી સકીનાના પગમાં કેટલા કાંટા કૂચા છે. અઝાદારો, અસીરાને કરબલાનો કાફલો યઝીદના દરબારમાં જ્યારે પહોંચ્યો, બીવીઓ બેમકનો ચાદર ઊભી છે, તેઓના બાલોથી પોતાના ચહેરાને છુપાવીને ઊભી છે. એક જગ્યાએ ઇમામે સજ્જાદના હાથમાં હથકડી, પગમાં બેડી, શરીરમાં ઝંઝીરથી બાંધે. અઝાદારો, યઝીદની નજર પડી એક નાનકડી બચ્ચી છે જેના હાથ ચહેરા પર લાખેલા છે. અઝાદારો, યઝીદે શું જોયું? રિવાયત લખે છે આ બચ્ચીના હાથ ચહેરા પર રાખેલા છે અને અવારનવાર પોતાના પગને ઊંચા કરે છે.
زہرو یزید حکم دی تو ابد جی نے آواز دیو زہرو شمر ملعون باجو میں آئے یزید سوال کرو اے بچی تر نام سو چھ زہرو روایت لکھے چھ کہ سکینہ نہ ہوٹ ہلوا لائے گا سکینہ نہ ہوٹ ڈگوا لائے گا پر کائیں آواز نجی نکڑ دو شمر ملعون باجو میں آئے وہ یزید بیجی فرے سوال کرو બીજી ફેરે સવાલ કર્યો એ બચ્ચી તારું નામ શું છે રિવાયત લખે છે સકીના બોલવાની કોશિશ કરે છે પણ અવાજ નથી નીકળતો અઝાદારો શિમર મલૂનને ગુસ્સો આવ્યો કે આ બચ્ચી અમીરને જવાબ નથી દેતી એકાએક શિમર આગળ વધ્યો સકીનાને તમાચા મારવાનું શરૂ કર્યો ઇમામે સજ્જાદ આગળ વધ્યા ऐशे मरमारी बहन ने मुकी दे अरे ते दोरी मारा बहन गरा मायटली शेरे बाई दी छे कि मारी बहन आवाज तो काटे छे पर काई सबड़ा तू नथी इतला जोर थे ना गरा ने बांधवा मायू छे अजादारो यजीद नो कम थयो आ बच्ची ना गड़ा माथी दोरी ने खोलवा मावे અઝાદારો શિમર મલૂને સકીનાના ગળામાંથી દોરીને ખોલ્યો સકીના જમીન ઉપર બેસી ગઈ એક મર્તબા શિમર મલૂને સવાલ કર્યો યઝીદે સવાલ કર્યો એ બચ્ચી તારું નામ શું છે સકીનાએ આહિસ્તા આહિસ્તા પોતાનું મોઢું ખોલ્યું અને જવાબ આપે છે એ યઝીદ મારું નામ સુકાઈના બિન્તુલ હુસૈન છે હું હુસૈનની દીકરી સકીના છું એક મર્તબા યઝીદ કહે છે અય બચ્ચી મને એક સવાલનો જવાબ આપ શા માટે તારા બંને હાથ ચહેરા ઉપર મૂકેલા છે અને શા માટે તું અવારનવાર તારા પગને ઊંચા કરે છે અઝાદારો સકીના કહેવા લાગી અય યઝીદ તારા દુશ્મનો તારા સિપાહીઓ માં મારી ચાદરોને છીનવી લીધા છે મારી કુબી ઝૈનબ ઉમ્મે કુલસુમ મારી માં ઉમ્મે રબા બધી બીવીઓની ચાદર છીનવાઈ ગઈ પણ મારા માં અને ફૂઈના વાલ લાંબા છે આ બધી બીવીઓ પોતાના વાલથી પોતાના ચહેરાનો પડદો કરી રહી છે અયઝીદ મારા વાલ નાના છે મારા વાલ ટૂંકા છે એટલે મારા હાથોથી મારા ચહેરાને છુપાવ અઝાદારો યઝીદ કહે છે અય બચ્ચી શા માટે અવારનવાર એક પગ ઊંચો કરે છે ફરીથી બીજો પગ ઊંચો કરે કહે છે અય યઝીદ હું શું કરું સાંભળશો અઝાદારો અયઝીદ હું શું કરું મારા ગળામાં જે દોરી છે ઈ મારી ફૂઈ ઝૈનબના ગળામાં બાંધવામાં આવી જ્યારે પણ મારી ફૂઈ ઝૈનબ પોતાના ગળાને ઊંચો કરે છે ત્યારે મારા ગળાની દોરી ખેંચાય છે અને જ્યારે મારા ગળાની દોરી ખેંચાય છે મને બહુ જ દર્દ અને તકલીફ થાય છે જ્યારે દર્દ અને તકલીફ થાય છે તો હું મારા પગને ઊંચો કરી નાખું અઝાદારો યઝીદ કહે છે અય બચ્ચી મેં સાંભળ્યું છે તારા બાબા તારાથી બહોત મોહબ્બત કરતા હતા બહુ જ મોહબ્બત કરતા હતા તારા બાપ સકીના કહે છે અય યઝીદ દુનિયાનો કોણ એવો બાપ હોય કે જે પોતાની દીકરીથી મોહબ્બત ન કરે એક મર્તબા યઝીદ કહે છે મને માલૂમ પડ્યું છે કે તને દરાક બહુ ભાવે છે તને દરાક બહુ ભાવે છે સકીનાને પૂછે છે તને દરાક બહુ ભાવે છે કીધું સકીનાએ કીધું હા યઝીદ મારા બાબા જ્યારે પણ ઘરે આવતા હતા ને મારા માટે દરાકની લૂમ લઈ આવતા હતા યઝીદે સવાલ કર્યો સકીના સકીના આ દરબારમાં તું દરાક ખાઈશ સકીના જવાબ નથી દેતી સૈયદ સજ્જાદની બાજુમાં આવી ભાઈ સજ્જાદ યઝીદ મને દરાક પ્રોપોઝ કરે છે ભાઈ સજ્જાદ હું ખાઈ શકું કેટલા દિવસથી ભૂખી અને પ્યાસી છે સકીન ઇમામે સજ્જાદ કહે છે બેટા સકીના કબૂલ કરી લે અગર યઝીદ તને દરાક આપે તો કબૂલ કરી લે એક મર્તબા સકીના નાના નાના પગથી આગળ વધી યઝીદને કહે છે અય યઝીદ આ હું ખાવા માટે તૈયાર છું
યઝીદ કહે છે બાજુમાં આવ યઝીદ એક તખત ઉપર બેઠો હતો એક ત્રોન ઉપર બેઠો હતો બાજુમાં એક ટેબલ રાખેલો હતો એક ટેબલમાં પ્લાટો મૂકેલો હતો ઈ પ્લાટો ઢાંકેલો હતો યઝીદ કહે છે સકીના સકીના બાજુમાં આવ આ ટેબલમાં જે પ્લાટો રાખેલો છે ને આ ટેબલમાં જે પ્લાટો રાખેલો છે એના ઉપર જે પરદો રાખેલો છે એના ઉપર જે વસ્તુ ઢાંકેલી છે એને ઊંચી કર અને એમાંથી દરાક લઈ લે અજાદારો સકીના આગળ વધી ટેબલની બાજુમાં આવી એ પ્લાટો ઢાંકેલો જોયો એમાંથી કપડું હટાવ્યું અજાદારો સકીનાએ જે મંઝર જોયો કોઈ બચ્ચીને ખુદા મંઝર ન દેખાડે જ્યારે સકીનાએ કપડું ઊંચું કર્યું શું જોયું હુસેનનું કપાયેલું માથું હુસેનનું કપાયેલું માથું સકીનાની સામે જ્યારે આવ્યું સકીના જમીન ઉપર પડી ગઈ બાબા હુસેન બાબા હુસેન તમારી દીકરી ઉપર કેવા છો માથું પોત મેળે ઉભું થઈને તારા ખોરામાં આવી જા અજાદારો પૂરા યઝીદ ના દરબારમાં સકીના નું ઇમ્તિહાન લેવામાં આવી રહ્યું છે સકીના જમીન ઉપર બેસી ગઈ પોતાના દામનને ફેલાવી દીધો બળેલા કુર્તાને આગળ કર્યો ઇમામ હુસેનના સરથી વાતો કરવા લાગ્યો બાબા હુસેન આ યઝીદના દરબારમાં તમારી દીકરીનો ઇમ્તિહાન લેવામાં આવ્યો બાબા હુસેન મારા ખોડામાં આવી જા અરે બાબા આજ દિવસ સુધી તું સકીનાને તારા ખોરામાં સુરાવતો હતો પણ આજે બાબા તારી દીકરીનો ઇમ્તિહાન છે બાબા મારા ખોરામાં આવી જા રિવાયતના જુમલા છે એકાએક પૂરો દરબાર ભરેલો હતો શું જોયું ઇમામ હુસેનનું માથું એ દસ્તમાંથી ઊંચું થયું ઊંચું થઈને સકીનાના ગોદમાં આવી ગયો જ્યારે સકીનાના ગોદમાં હુસેનનું માથું આવ્યું અરે સકીના પોતાના સુકેલા હોઠને ઇમામ હુસેનના હોઠ સાથે મૂકી દીધા ફરિયાદ કરવા લાગી બાબા હુસેન બાબા હુસેન જ્યારથી તમે શહીદ થયા અને તમારી દીકરીને તમાચાઓ મારવામાં આવ્યો તમારી દીકરીના દામનને બાળવામાં આવ્યો તમારી દીકરી ઉપર સુન શુમાર ربنا تقبل منا إنك أنت السميع العليم